નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. પાસ્ટ સ્ટેટિસ્ટિક્સ એન્ડ રિસર્ચ મેથોડોલોજી સબ્જેક્ટનું ઇન્ટ્રોડક્શન પાર્ટ 1 માં છે. યુનિટ 1 ઇન્ટ્રોડક્શન. એની બે ટર્મ એટલે કે સ્ટેટિસ્ટિક્સ અને બાયોસ્ટેટિસ્ટિક્સ એ બંને ટર્મ પાર્ટ 2 અને પાર્ટ 3 માં કવર કરેલી છે. ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનની વેરિયસ ટર્મ્સ આપણે પાર્ટ 4 માં જોયેલી. તો આપે હજુ સુધી પાર્ટ 1, 2, 3, 4 ના જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. અને આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી નવો વિડીયો અપલોડ થતા જ સૌથી પહેલા નોટિફિકેશન તમને મળી જાય. આ વિડીયોમાં આપણે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન કવર કરવાનું છે. નાઉ વોટ ઇઝ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન? It displays the number of observations within a given interval. જો તમે આગળનો વિડીયો જોયો હશે તો તમને ક્લાસ ઇન્ટરવલ એટલે શું થાય એ ખબર જ હશે. અને જો આપે હજુ સુધી ના જોયો હોય તો સૌથી પહેલા એ વિડીયો જુઓ. Displays the number of observation within a given interval. જે પણ આપેલો ક્લાસ ઇન્ટરવલ છે એની અંદર જેટલા પણ ઓબ્ઝર્વેશન્સ છે that is frequency distribution. અને ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનને બે ટાઈપમાં રિપ્રેઝેન્ટ કરી શકાય છે. એક છે ટેબ્યુલર ફોર્મમાં અથવા તો ગ્રાફિકલ ફોર્મમાં. ધેન જે ઇન્ટરવલની સાઇઝ હશે એ કોના ઉપર ડિપેન્ડ કરશે? ધ ડેટા બીઇંગ એનાલાઇઝડ. કયા ડેટાનું એનાલિસિસ થાય છે એને એકોર્ડિંગ ઇન્ટરવલ સેટ થશે. એન્ડ સેકન્ડ વન ઇઝ ગોલ્સ ઓફ ધ એનાલિસ્ટ. એનાલિસ્ટનો મેઇન ગોલ શું છે? એનાલિસ્ટને શું એનાલિસિસ કરવું છે અને શેને રિલેટેડ એને ડેટા જોઈએ છે એના પરથી ઇન્ટરવલની સાઇઝ છે એ ડિસાઇડ થશે. હવે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન છે તો એનો યુઝ શું થાય છે? It provides a visual representation for the distribution of observations within a particular test. જે પણ particular test છે એને એકોર્ડિંગ વિઝ્યુઅલ representation છે એ ડેટાનું પ્રોવાઈડ કરશે. That is frequency distribution. Then researcher or statistician often uses frequency distribution to visualize or illustrate the data collected in a sample. જે પણ સેમ્પલ માટે ડેટા કલેક્ટ કરેલા હોય એના માટે રિસર્ચર છે એ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ટર્મ છે એ યુઝ કરે છે. શું કામ? કે જેનાથી એ વિઝ્યુલાઇઝ કરી શકે. અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ ડેટા હોય તો એના પરથી એનાલિસિસ કરવું ડિફિકલ્ટ થશે. જ્યારે એ ઇન્ટરવલમાં પ્રેઝન્ટ હશે, ક્લાસ ઇન્ટરવલમાં એ ડેટા પ્રેઝન્ટ હશે તો ઇઝીલી એનું એનાલિસિસ કરી શકે છે. Suppose the value of variable occurs twice or more in a given series of observation, then the number of occurrence of the value is known as the frequency of that value. મતલબ કે ફોર એક્ઝામ્પલ આપણે નાનું એક્ઝામ્પલ લઈએ કે કોઈ 5 વ્યક્તિ છે એ 5 વ્યક્તિને કયા કયા કલર ગમે છે એનો ડેટા માનો કે લીધો હોય તો ફર્સ્ટ વ્યક્તિને માનો કે રેડ કલર ગમે છે, સેકન્ડ વ્યક્તિને માનો કે બ્લેક કલર ગમે છે, થર્ડ ને ગ્રીન કલર ગમે છે, ફોર્થ ને રેડ કલર ગમે છે અને ફિફ્થ ને ગ્રીન કલર ગમે છે. તો તમે આમાં કહી શકો કે ગ્રીન કલર કોને ગમે છે તો કે થર્ડ ને અને ફિફ્થ ને. ધેન રેડ કલર કોને ગમે છે તો ફર્સ્ટ ને અને ફોર્થ પર્સન ને. તો એ શું થયું કે વેલ્યુ ઓફ વેરિયેબલ ટ્વાઇસ ટાઈમ આવી, રાઈટ? આ તો આપણે નાનો એવો ડેટા લીધેલો છે કે ઓનલી 5% માટે. એવી રીતે વધારે લોકોનો ડેટા લીધેલો હોય તો એની માટે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ટર્મ યુઝફુલ છે કે જેનાથી શું થશે ક્લાસ ઇન્ટરવલ ડિસાઇડ થઈ જાય. જેમ કે તમે અહીંયા લખો કે ગ્રીન, તો ગ્રીનમાં જેટલા પણ પર્સન હશે એ બધાનો ડેટા આવી જશે. જેમ કે અહીંયા માનો કે 5 વ્યક્તિ માટેની વાત છે કે ગ્રીન કોને ગમે છે તો કે થર્ડ ને ગમે છે અને ફિફ્થ ને ગમે છે. એ રીતે માનો કે બહુ વધારે લોકોની વાત થતી હોય તો એ એક ઇન્ટરવલ થઈ ગયો અને એની ઉપરથી એ બધાનો ડેટા એમાં લખી શકાય છે. તો એના માટે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ટર્મ યુઝફુલ છે કે જ્યારે ડેટાનું એનાલિસિસ કરવું હોય અને ડેટા બહુ વધારે હોય કે જેને ઇન્ડિવિજ્યુઅલી એનાલિસિસ કરવો ડિફિકલ્ટ થતું હોય પણ તમે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ટર્મને યુઝ કરશો તો ઇઝીલી એનું એનાલિસિસ થઈ શકે છે. The way of tabulating a pool of data of variable and their respective frequency side by side is called a frequency distribution of this data. તો જે પણ તમે ડેટા છે એ ડેટાનું ટેબ્યુલેટિંગ ફોર્મ કરો છો, રાઈટ? અને એ ફ્રીક્વન્સીને એકોર્ડિંગ તમે એ ડેટા રાખો છો. જેમ કે આપણે અહીંયા વાત કરીએ કે ગ્રીન છે તો એની અંદર કેટલા પર્સન આવે છે, ગ્રીન કલર છે એ કેટલા પર્સનને ગમે છે તો એ શું થયું
કે સાઇડ બાય સાઇડ રિસ્પેક્ટિવ ફ્રીક્વન્સીને એકોર્ડિંગ તમે ડેટા છે એનું ટેબ્યુલેટિંગ ફોર્મ કરો છો, રાઈટ? ધેટ ઇઝ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ઓફ ધેટ ડેટા. એ ડેટાનું ટેબ્યુલેટિંગ ફોર્મ કરો છો, એને ક્લાસ ઇન્ટરવલને એકોર્ડિંગ અરેન્જ કરો છો, ધેટ ઇઝ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ઓફ ધેટ ડેટા. કોઈ પણ ડેટા હોય કે જેનું ઇન્વેસ્ટિગેશન કરતા હોય તો ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન એક એવી ટર્મ છે કે જે ડેટાને વેલ ઓર્ગેનાઇઝ કરી શકે અને એના પરથી એનાલિસ્ટ છે એ એનું એનાલિસિસ કરી શકે છે. વેરિયેબલ્સ એન્ડ એને કોરિસ્પોન્ડિંગ જે પણ ફ્રીક્વન્સીઝ છે એને એકોર્ડિંગ જે ડિફરન્ટ વેલ્યુઝ લેવાયેલી હોય એનું સિસ્ટેમેટિક પ્રેઝન્ટેશન કરો, ધેટ ઇઝ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. અને એ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનના આખા જે પણ ડેટા છે એ બધાને ટેબ્યુલર ફોર્મ આપી દઈએ, ધેટ ઇઝ ફ્રીક્વન્સી ટેબલ. નાઉ ઇફ ક્લાસ ઇન્ટરવલ આર નોટ ગિવન, માનો કે ક્લાસ ઇન્ટરવલ નથી આપેલો, then it is called as discrete frequency distribution. ક્લાસ ઇન્ટરવલને એકોર્ડિંગ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનના બે ટાઈપ છે. માનો કે ક્લાસ ઇન્ટરવલ નથી તો એને કહેશું ડિસ્ક્રીટ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. ફોર એક્ઝામ્પલ, અહીંયા એક્ઝામ્પલ આપેલું છે કે નંબર ઓફ આઇટમ્સ અને નંબર ઓફ પેકિંગ. ફર્સ્ટ આઇટમ્સના પેકિંગ 18 છે, સેકન્ડ આઇટમના પેકિંગ છે 15, થર્ડના 10, ફોર્થના 12 અને ફિફ્થના 8. તો આ ઇન્ડિવિજ્યુઅલ આઇટમ છે, અહીંયા કોઈ પણ ટાઈપનો ઇન્ટરવલ નથી આપેલો, રાઈટ? તો એને શું કહેવાય? ડિસ્ક્રીટ ટાઈપ ઓફ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. દેન સેકન્ડ વન સમજીએ એટલે તમને ફર્સ્ટ વન ઇઝીલી સમજાઈ જશે કે ઇફ ક્લાસ ઇન્ટરવલ આર ગિવન, હવે માનો કે ક્લાસ ઇન્ટરવલ આપેલો છે તો એને કહેશું કન્ટિન્યુઅસ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. જેમ કે માનો કે 0 થી 20 આઇટમ છે તો એના 6 પેકિંગ છે, એટલે કે ફર્સ્ટ આઇટમના પેકિંગ 6 છે, સેકન્ડના પેકિંગ 6 છે, થર્ડના 6 છે. એવી રીતે 0 થી 20 આઇટમ્સ છે કે જેના નંબર ઓફ પેકિંગ 6 છે. એવી રીતે 20 to 40 આઇટમ્સ છે કે જેના 11 પેકિંગ છે. એવી રીતે વેરિયસ ક્લાસ ઇન્ટરવલ આપેલા છે, રાઈટ? અને શું કહેશું આપણે? કોઈ ઇન્ડિવિજ્યુઅલ આઇટમ્સ માટે નથી આપેલો ડેટા છે, એ ક્લાસ ઇન્ટરવલ માટે આપેલો છે. એટલા માટે શું કહેવાય કે ક્લાસ ઇન્ટરવલ આપેલો છે. ધેન આ જે પણ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન છે એ કેવું થઈ ગયું? કન્ટિન્યુઅસ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. અને માનો કે ક્લાસ ઇન્ટરવલ ના આપેલો હોય તો તેને શું કહેશું? ડિસ્ક્રીટ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. હવે ક્લાસ ઇન્ટરવલ, તો ક્લાસ ઇન્ટરવલ એક્સક્લુઝિવ હોઈ શકે અને ઇન્ક્લુઝિવ પણ હોઈ શકે. નાઉ વોટ ઇઝ એક્સક્લુઝિવ એન્ડ વોટ ઇઝ ઇન્ક્લુઝિવ? તો ક્લાસ ઇન્ટરવલ that does not include upper class limit, that is exclusive. એક્સક્લુઝિવ, બરોબર? એક્સક્લુડ કરી દીધું છે. કોને એક્સક્લુડ કરેલું છે? અપર ક્લાસ લિમિટને, કે જેમાં અપર ક્લાસ લિમિટ નથી આપેલી. ક્લાસ લિમિટ આ ટર્મ જો તમે આગળનો વિડીયો જોયો હશે તો તમને સમજાઈ જશે, પણ જો હજુ સુધી એ વિડીયો ના જોયો હોય તો સૌથી પહેલા એ વિડીયો જુઓ અને ધેન આ વિડીયો જોજો, તો જ તમને વેરિયસ ટર્મ જે અહીંયા આવશે એનો મિનિંગ ખબર પડશે. હવે માનો કે અપર ક્લાસ લિમિટ નથી તો એને શું કહેશું? એક્સક્લુઝિવ ક્લાસ ઇન્ટરવલ. આ ટાઈપ છે એ ક્લાસ ઇન્ટરવલનો ટાઈપ આપેલો છે. જેમ કે 0 થી 20 માર્ક્સ છે તો એ 6 સ્ટુડન્ટ્સ છે કે જેને 0 થી 20 માર્ક્સ છે. એવી રીતે 11 સ્ટુડન્ટને 20 to 40 માર્ક્સ આપેલા છે અને 32 સ્ટુડન્ટ્સને 40 to 60 માર્ક્સ મળેલા છે. તો આ જે ક્લાસ ઇન્ટરવલ છે એ કેવો ઇન્ટરવલ થઈ ગયો? એક્સક્લુઝિવ ટાઈપ ઓફ ક્લાસ ઇન્ટરવલ. Now, the class interval that include upper class limit is known as inclusive class interval. Inclusive, include કરેલું હોય. Exclusive, exclude કરેલું હોય. Exclude કોને કરેલું હોય? upper class limit ને. Include કોને કરેલું હોય? upper class limit ને. Right? તો આ થઈ ગયો inclusive type of class interval. 6 સ્ટુડન્ટ્સ છે કે જેને 1 to 20 માર્ક્સ મળેલા છે. 11 સ્ટુડન્ટ્સને 21 to 40 માર્ક્સ મળેલા છે અને 32 સ્ટુડન્ટ્સને 41 to 60 માર્ક્સ મળેલા છે. તો તમને એમ થશે કે આમાં શું ડિફરન્સ છે? તો ડિફરન્સ તમને સરખું ધ્યાનથી જોશો તો ખબર પડી જશે. એક્સક્લુઝિવમાં શું હતું? 0 to 20. આ જે લિમિટ છે એ રિપીટ થાય છે 20 to 40. 40 નંબર છે એ રિપીટ થાય છે 40 to 60. રાઈટ? અહીંયા શું થઈ ગયું? 1 to 20. ધેન સીધું 21 to 40. તો આ જે પણ ડેટા થયો એમાં અપર ક્લાસ લિમિટ શું થઈ? 20.
એવી રીતે આ જે સેકન્ડ વન ડેટા છે એમાં અપર ક્લાસ લિમિટ શું થઈ 40 એન્ડ થર્ડ ડેટા છે એમાં અપર ક્લાસ લિમિટ શું થઈ 60. તો તમને એમ થાય કે એમાં શું ફેર પડે છે. હવે જોઈએ ફર્સ્ટ ડેટામાં 0 થી 20 છે રાઈટ. તો એ જે 20 માનો કે માર્ક્સ આપેલા છે તો એ 20 માર્ક્સ ફર્સ્ટ ડેટામાં કવર નહીં થાય, 20 માર્ક્સ સેકન્ડ ડેટામાં કવર થશે. એવી રીતે 20 to 40 છે રાઈટ. તો 40 માર્ક્સ સેકન્ડ ડેટામાં કવર નહીં થાય, ક્યાં કવર થશે 40 to 60 વાળા ડેટામાં એ 40 માર્ક્સ કવર થશે. એ થયું એક્સક્લુઝિવ ક્લાસ ઇન્ટરવલ. હવે ઇન્ક્લુઝિવ ક્લાસ ઇન્ટરવલમાં 1 to 20 માં 20 માર્ક્સ છે એ ફર્સ્ટ ડેટામાં જ કવર થશે. 21 to 40 તો જે 40 માર્ક્સ સેકન્ડ ડેટામાં જ કવર થશે અને 41 to 60 તો જે 60 માર્ક છે એ થર્ડ ડેટામાં જ કવર થશે. 0 to 20 does not include the value of 20, that is upper limit, and class 1 to 20 include the values of 20, that is upper limit. upper limit શું છે 20. તો 20 માર્ક્સ જેને આવેલા છે ને એ ફર્સ્ટ ડેટામાં જ કવર થઈ જશે કારણ કે સેકન્ડ તો 21 થી સ્ટાર્ટ થાય છે, જ્યારે પહેલામાં શું હતું 0 થી 20 then 20 to 40. તો જે 20 માર્ક્સ આવેલા છે એ 0 થી 20 માં કવર નહીં થાય પણ ક્યાં કવર થશે 20 to 40 વાળા ડેટામાં. ઓકે, તો એક્સક્લુઝિવ ક્લાસ ઇન્ટરવલ અને ઇન્ક્લુઝિવ ક્લાસ ઇન્ટરવલ સમજાઈ ગયું? જો ના સમજાણું હોય, કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આ હતું વોટ ઇઝ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન, then purpose of frequency distribution, then type of frequency distribution according to class interval, and then type of class interval. I hope તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો વધુને વધુ આવા તમારા સ્ટડી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.